हाँ तो बोलती जाने आ शू है? खजूरनी चटनी। हाँ कई रीते बनावे? શું શું છે આમાં? એ ખજૂરની ચટણી, ખજૂર છે, લીંબુ છે, મીઠું છે, ધાણા જીરું છે, લાલ મરચું. પછી આ એ ગ્રીન ચટણી. એમાં શું છે? કઈ રીતે બનાવી? એમાં પાલક છે, કોથમરી, આદુ, મરચાં, સિંગદાણા, કોપરું, મીઠું ને લીંબુ. हाँ એ બટેકાને अचार है। हाँ कई रीते बनावे? वो तो ये चिप्स करके इसमें नींबू और थोड़ा नमक डाला और मसाला डाला। गुजराती बोल तो गुजराती, हिंदी बोल तो हिंदी, मिक्स नहीं। भूल गई। हाँ हाँ ये सलाड है। हाँ एमा शू शू है? एमा तो नमक ने सब लींबू। हाँ पछी आ એ ભીંડાની સબ્જી. શું છે? ભીંડાનું શાક. ભીંડાનું શાક. અચ્છા. કુક કર્યા વગરનું. કુક કર્યા વગરનું, તેલ નાખ્યા વગરનું. ઓકે. હવે આ રાયતું છે. રાયતામાં શું છે? એમાં દૂધી છે, ઝુકુની છે, લાલ પીળા લીલા મરચા છે અને પણ આ બધું લિક્વિડ જેવું દેખાય છે. પાકા કેળા, સિંગદાણા પલાળી. લિક્વિડ છે ને? હા પાકા કેળા, સિંગદાણા પલાળી અને ગ્રેવી કરી છે. અચ્છા ગ્રેવી છે. હા આ શું છે? આ એ તલ સિંગ કોપરાના લાડુ છે. હા તો આ સફેદ સફેદ શું બધું દેખાય? ખસખસ છે. હા બરાબર. બસ પૂરતી. સારું. આ શું છે? આ ઠીક ઓકે. હા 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 બરાબર બરાબર. ઓકે તો ચાલુ કરી દો બધા. એન્ડ ગ્રીન જ્યુસ.